चलो गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आपणे प्रकरण बे नी शुरुआत करवानी छे। प्रकरण बे नुं नाम छे लांबू अने टूंकू, बराबर। तो आजना वीडिया नी अंदर आपणे प्रकरण बे नी शुरुआत करता पहेला थोड़ुक रिविजन आगळ प्रकरण एक नुं लई लईए। तो प्रकरण एक नी अंदर, बराबर, प्रकरण एक नी अंदर आपणे जोयुं, शुं जोयुं, क्यूं चेप्टर जोयुं, तो के ईंटोनी इमारत। ईंटोनी इमारत नी अंदर तमे दरेक वस्तु शीखी गया, संख्या लेखन, संख्या शब्दमां, अंकमां, बराबर छे, अने पेटर्न। पेटर्न नी अंदर कमान कई रीते दोरवी, दीवालोनी डिजाइन कई रीते बनावी, भोयतळियानी डिजाइन कई रीते बनावी, ए बधुं ज आपणे पेला चेप्टर नी अंदर जोई गया छीए, बराबर। तो एनी पीडीएफ तमने जे मोकली छे, ए पीडीएफ नी अंदर थी जोईने, जो तमे व्यवस्थित कार्य नथी करेलू तो पीडीएफ माथी जोई लेजो के कई रीते करवानुं छे, बराबर। समज न पड़े तो बीजी वार चेक करी अने तमारे करवानुं रहेशे, बराबर। तो हवे आजे आपणे शरूआत करीए के प्रकरण बे लांबू अने टूंकू। लांबू अने टूंकू मित्रों बधाने खबर छे के लांबू एटले शुं अने टूंकू एटले शुं, बराबर। कोई पण वस्तुनी लंबाई जोईए, बराबर, बे व्यक्ति तमे तमारा आजूबाजू वाला मित्र अने तमे बन्ने साथे उभा रहेशो एटले तमने ख्याल आवशे, बराबर, के आ मित्र मारथी ऊंचो छे के नीचो छे। तो बन्ने ने जोईए एटले तरत खबर पड़ी जाय ने मित्रों के लांबू कोण छे अने टूंकू कोण छे। तो आपणे पहेला तो शुरुआत करीए त्यारे आपणे ए जोईए, तो दरेक विद्यार्थी पोतपोतानी चोपड़ी एटले के पाठ्य पुस्तक खोलशे, एनी अंदर पाना नंबर 13 खुल्लू राखशे, बराबर, जेथी तमने सरळताथी समझाई शके। चालो खोलू, चालो हवे मने एवुं लागे छे के बधाए पेज नंबर 13 खुल्लू कर्युं हशे, बराबर। एनी अंदर जुओ चेप्टर नंबर 2 लांबू अने टूंकू, बिंदुओ एक बीजाथी केटला अंतरे आवेला छे, तो ए बिंदुओने तमारे जोड़वाना छे। चालो हूँ एने बी साथे जोड़ू छू, जुओ आ रीते। पछी हवे कोई पण लेवानुं एम अने एन, आ रीते तमारे अलग अलग बिंदुओने जोड़वाना छे, बराबर। हवे तमे आ रीते जोड़ो एटले तमने ख्याल आवी जशे, कोई पण बे बिंदु वच्चेना अंतरनुं अनुमान करो के ते केटला सेमी छे। हवे आ रीते तमे दोर्युं छे, बराबर छे। चालो मे ए बिंदु ने बे बिंदु सुधी जोड्युं छे, बराबर। पछी एम अने एन सुधीना बिंदुने जोड़ाण करेलू छे, जी अने ई सुधीना बिंदुनुं जोड़ाण करेलू छे, बराबर छे। तो आ बिंदुने जोड्या बाद तमारे स्केलथी એટલે કે ફૂટપટ્ટીથી તેનું માપ કરવાનું છે, અને માપપટ્ટીથી તેને માપવાનું છે, અને તેના સેમીની ગણતરી કરવાની છે કે ચાલો જીરોથી લઈને તેનું કેટલા સેમીનું માપ આવે છે, બરાબર। તો હું હવે અહીંથી લઉં તો અહીંયા સુધીનું કેટલા, 3 સેમી થાય અથવા તો 4 સેમી, કોઈ પણ આ રીતે અલગ અલગ માપ આવશે, તો એનું સાચું અનુમાન કર્યું, બરાબર। તો જો આપણે સ્કેલથી માપીએ એટલે ખબર પડી જાય કે આનું અનુમાન સાચું છે કે ભાઈ આ જે લીટી એ થી બી સુધીના બિંદુનું માપન પરફેક્ટ કેટલા સેમી આવે છે, 3 આવતું હોય તો આપણે ચોક્કસ રીતે કહી શકીએ કે આ 3 સેમી માપ છે, બરાબર। એવી રીતે દરેક જ બિંદુનું જોડાણ કર્યા બાદ આપણે સ્કેલથી માપ લઈને અનુમાન કરવાનું છે, અનુમાન કરવાનું છે એટલે કે વિચારવાનું છે, બરાબર, કયા બે બિંદુઓ એકબીજાથી સૌથી વધુ દૂર છે। તો આપણે આની અંદર જોઈએ તો અનુમાન કરીએ એટલે તરત ખબર પડી જાય, સેમીના માપ, એકનું માપ 3 આવ્યું, એકનું 4 આવ્યું અને એકનું 5 આવ્યું, તો આપણે કહી શકીએ કે ભાઈ જી થી ઈ સુધીનું જે માપ છે તે સૌથી વધુ એકબીજાથી દૂર છે, બરાબર। એ આપણો જવાબ આપણે જાતે જ ચકાસવાનો છે, બરાબર। ત્યારબાદ એની નીચે શું આપેલું છે એ જુઓ, કયા બે બિંદુઓ એકબીજાથી સૌથી વધુ નજીક છે, તો અહીંયા આપણે દેખાય જ છે કે એ અને બી, કયા આવશે, એ અને બી, મારે મેં મારું અનુમાન લગાવ્યું એટલે મને ખબર પડી ગઈ કે ભાઈ હું આ બધી રેખાઓ જોડી છે, તો મને તરત ખ્યાલ આવી ગયો કે ભાઈ એ અને બી બિંદુનું સૌથી વધુ નજીક છે એકાબીજાથી, બરાબર। અને આપણે પછી ત્યારબાદ આપણો જવાબ જાતે જ ચકાસવાનો છે। ત્યારબાદ દરેક વિદ્યાર્થી પેજ નંબર 14 ખોલશે, પેજ નંબર 14 ની અંદર જુઓ નાની રેખા, નાની રેખા વિશે આપણે માહિતી મેળવવાની છે। અકબર એક પ્રખ્યાત રાજા હતા, તેમના દરબારમાં તેમનો ચતુર મંત્રી બિરબલ હતો। ઘણા વિદ્યાર્થી મિત્રોએ રાજા અને બિરબલ મંત્રીની જે છે તે આપણે તમે વાર્તા સાંભળી છે, અકબર અને
बीरबल नी बराबर घनी बधी वार्ताओ आवे छे एमानी आ एक वार्ता छे बराबर। तो बधामां बीरबल कोण होय छे चतुर ज होय छे बराबर। तो एमानी तो अकबर एक प्रख्यात राजा हता तेमना दरबार मां तेमनो चतुर मित्र जे छे मंत्री ते बीरबल हतो। एक वक्त अकबरे तेने एक कठिन प्रश्न आप्यो कठिन एटले केवो मित्र अघरो प्रश्न आप्यो। तेमणे भोंयतळिये एक रेखा दोरी भोंयतळिये एटले के नीचे नीचे एक रेखा दोरी अने बीरबल अहीं दोरेली रेखा ने ते तू भूसिया वगर नानी करी आप। बीरबल ने शू कहे छे तेना राजा के अहीं दोरेली रेखा ने तू भूसिया वगर नानी करी आप। मित्रों विचारो कि हवे भूसिया वगर नानी कई रीते करवी। तो बीरबल तो चतुर हतो एटले एने शू कर्युं जुओ कि हवे तमारी रेखा नानी थई गई एने शू कर्युं के भूसाई तो नही एटले अकबर नी रेखा दोरी पेला नानी रेखा दोरी बराबर छे पेला मोटी रेखा हती एमांथी एने शू कर्युं के ऊपर एनी ऊपर नानी रेखा दोरी दीधी अने पछी शू कहे छे के हवे तमारी रेखा नानी थई गई बराबर। चित्र में जुओ ने समझाओ कि बीरबले राजा अकबर नी रेखा केवी रीते नानी करी। तो मैं तमने समझाव तो चलो हूँ अहीं तमने एक रेखा दोरी बताऊ छु बराबर। तो राजा एम कहे छे के आ मारी रेखा छे बराबर आ रेखा ने तमारे भूसवानी नथी। तो भूसा वगर कई रीते नानी करशो तो बीरबल चतुर छे तो के आ रेखा ने भूसाई नहीं तो मारे शू करवू। तो एने ऊपर एक नानी रेखा बनाई बराबर अने एने भूसिया वगर केवी करी दीधी नानी बराबर। तो आ रीते एने कर्यु। शू तमे बीरबल जेवा चतुर बनी शको केम नहीं। बीरबल जो चतुर होय तो आपणे चतुर केम न बनी शकीए। तेनी रेखा ने भूसिया वगर नानी बनावी आपो जे रीते मैं तमने आगळ समजाव्यु एम। जरा विचारो शू कोई रेखा सौथी लांबी छे ना। रेखा ने जेटली लांबी करो एटली थई शके बराबर टूकी करो एटली टूकी पण थई शके। शू तमे बीरबल जेवा चतुर बनी शको तो के हाँ तो आ रीते करी शकाय बराबर। तो आपणे हवे प्रयत्न करवानो छे तो शू करवानो छे तेनो जमणो हाथ डाबा हाथ करता एक सेमी लांबो बनावो बराबर। आ एनो जमणो हाथ छे तो ये जमणो हाथ छे ए डाबा हाथ करता एक सेंटीमीटर लांबो बनावो। तो तमारे स्केल थी मापवानो छे अने स्केल थी माप्या बाद तेनो आ रीते लांबो हाथ एक सेमी थाय आगळ लई जवानो एक सेमी अने एनो हाथ आ रीते तमारे लांबो बनावानो छे बराबर। त्यार पछी जुओ नीचेनो डॉट आपेला कप करता एक सेमी कप नानो करवानो छे। केवो करवानो छे नानो। तो आपेला कपनुं माप तमारे स्केल थी लेवानुं के भाई आ कप आपेलो छे तो ते केटला सेमीनो छे। तो हुं अहींया मानुं के बे सेमीनो छे तो आ बे सेमीनो कप छे एना करता अर्धो करवानो छे एक सेमीनो कप दोरवानो छे। तो जो आ रीते तमारे दोरी शकाय के एक सेमीनो कप तमारे स्केलनुं माप लईने दोरवानो छे मित्रो बराबर। जो आ रीते थई गयो तो आना करता अर्धो बराबर। तो आपेलो कप करता आपणे एक सेमी नानो दोरो। आपेली सावणी अर्धा मापनी बीजी सावणी दोरो। जे सावणी आपेली छे एना करता अर्धा मापनी सावणी दोरवानी छे तो अहीं अर्धू माप आवी जशे। तो एना अर्धा मापनी सावणी दोरवानी छे बराबर छे बराबर। जो आ रीते व्यवस्थित थई गई। चलो सरस। हवे आपेला वाळ करता बमणा मापनो वाळ दोर। बमणा एटले के डबल दोरवानो छे बराबर। तो हवे जे आ छे तेनुं बमणू करवानुं छे। बमणू एटले के डबल थाय। जो आ रीते थशे बराबर छे। जो जो चित्र बराबर। હવે આ એક ગણો વાળ છે એને એના કરતા બમણો બમણો એટલે કે ડબલ કરવાનો છે। ચાલો થઈ ગયો। જોયું મિત્ર તો આ રીતે મેં અહીંયા તમને દરેકના ચિત્ર દોરીને બતાવેલા છે બરાબર। તો બીજી વાર જ્યારે સમજાવવામાં આવે ત્યારે હું પૂછીશ ત્યારે બધાને ખબર પડવી જોઈએ અને સ્કેલ અને પેન્સિલ તમારે સાથે લઈને જ બેસવાનું બરાબર। ત્યારબાદ જુઓ પાના નંબર પંદર। પાના નંબર પંદરની અંદર તમારે માપવાનું છે બધાની પાસે માપપટ્ટી હશે બરાબર। તો એની અંદર માપવાનું છે શું માપવાનું છે કે તમારી ઊંચાઈ કેટલી વધી
ગયા વર્ષે તમે કેટલા ઇંચના હતા ને આ વખતે કેટલી તમારી સેન્ટીમીટર અથવા તો ઇંચમાં માપો તો ઇંચની બરાબર. તો અહીંયા તમને આપેલું છે કે જુઓ ધોરણ ત્રણમાં તમારી ઊંચાઈ માપી હતી બરાબર છે. શું તે તમને યાદ છે? ધોરણ ત્રણની અંદર જે વિદ્યાર્થીઓએ ત્યાં આપ્યું એને ખબર હોય કે ધોરણ ત્રણની અંદર તમારી ઊંચાઈ માપી હતી. શું તે તમને યાદ છે? આપણે જ્યારે શાળાની અંદર જ્યારે આપણે શરૂઆત કરીએ ત્યારે દરેક વિદ્યાર્થીની ઊંચાઈ માપવામાં આવે છે અને વજન કરવામાં આવે છે, બધાને ખબર છે બરાબર. તો આપણને ખબર હોય આપણે ત્રીજા ધોરણની અંદર ભણ્યા ત્યારે મારી ઊંચાઈ આટલી હતી બરાબર. શું તમને લાગે છે કે તમારી ઊંચાઈ વધી છે બરાબર? તો આપણે ફરીવાર અત્યારે ચોથા ધોરણની અંદર આવ્યા એનું એક વર્ષ થયું બરાબર, કે જે તમે ત્રીજામાંથી ચોથામાં આવો છો તો એક વર્ષ પૂરું થાય છે. તો એની અંદર તમારી ઊંચાઈ કેટલી વધી છે? તો જ્યારે તે આપણી ઊંચાઈ માપીએ ત્યારે જ આપણને ખબર પડે બરાબર. તો જેટલી તમે માપો છો એટલા સેમી આ ખાલી જગ્યાની અંદર તમારે લખવાનું છે. એ આપણે માપપટ્ટી હોય જો અહીંયા દોરેલી છે ચોપડીની અંદર એવી માપપટ્ટી હશે, એ માપપટ્ટીથી માપી અને તમારે જોવાનું છે કે તમારી એ ઊંચાઈ કેટલી છે. શું તમારા મિત્રની પણ ઊંચાઈ વધી છે? ગયા વર્ષે હતી એના કરતાં વધી છે? તો તે તમારા મિત્રની અહીંયા લખવાની છે. એવી જ રીતે અહીંયા કોષ્ટક આપેલું છે. જુઓ મિત્રો કોઠો આપેલો છે, કોષ્ટક એટલે કોઠો. આ કોઠાની અંદર શું આપેલું છે? અહીંયા મિત્રનું નામ લખવાનું છે તમારે. એક બે ત્રણ ચાર અને પાંચ, પાંચ મિત્રનું નામ લખવાનું છે બરાબર છે. તો એ મિત્રનું નામ લખ્યા પછી ગત વર્ષની ઊંચાઈ કે એની ગયા વર્ષે ઊંચાઈ કેટલી હતી, આ વર્ષે ઊંચાઈ કેટલી છે અને કેટલા સેમી ઊંચાઈ વધી બરાબર. ધારો કે હું તમને એક ઉદાહરણ આપું છું કે મારા મિત્રનું નામ મનન છે બરાબર. એની ગયા વર્ષે ઊંચાઈ 110 સેમી હતી. કેટલી હતી? 110 સેમી. આ વર્ષે તેની ઊંચાઈ 115 અથવા તો 100 ને આપણે લઈએ 12 બરાબર. ગયા વર્ષે આ મારા મિત્ર છે મનન, મનનની ઊંચાઈ ગયા વર્ષે જ્યારે ત્રીજામાં મારી સાથે હતો ને ત્યારે 110 હતી અને આ વર્ષે જ્યારે મેં એની ઊંચાઈ માપી તો 112 સેન્ટીમીટર થઈ. તો ગયા વર્ષ કરતા આ વખતે તેની ઊંચાઈ કેટલા સેન્ટીમીટર વધી? તો આપણને ખબર પડે કે 12 માંથી 10 જાય તો 2 વધે, તો 112 માંથી 100 તો નીકળી જશે, તો 2 સેન્ટીમીટર. કેટલા સેન્ટીમીટર? 2 સેન્ટીમીટર એની ઊંચાઈ વધી. તો આ રીતે તમારે આખો કોઠો ભરવાનો છે બરાબર. પાંચ મિત્રોની ગયા વર્ષની ઊંચાઈ લખવાની છે અને આ વર્ષની ઊંચાઈ લખવાની છે અને અંદાજે પણ આપણે લખી શકાય બરાબર. ત્યારબાદ જુઓ, જલપાએ એક વખત વિશ્વના સૌથી ઊંચા વ્યક્તિઓની યાદી વાંચી હતી. એમાંના એકની ઊંચાઈ 272 સેમી હતી, જે જલપાની ઊંચાઈ કરતા બમણી હતી. તો જલપાની ઊંચાઈ કેટલી હશે? તો અહીંયા સેમીમાં લખવાનું છે બરાબર. એણે વિશ્વમાં, વિશ્વમાં એટલે કે આખી દુનિયાની અંદર સૌથી ઊંચા વ્યક્તિઓની બધાની યાદી વાંચી. એમાં એક જણની ઊંચાઈ વિચારો 272 સેન્ટીમીટર હતી બરાબર, જે જલપાની ઊંચાઈ કરતા બમણી હતી. તો જલપાની ઊંચાઈ કેટલી છે? બમણી એની હતી. તો આની કેટલી હશે? તો એના અડધા કરવાના. 272 ભાગ્યા 2, 2 એકા 2, 2 માંથી 2 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 7 બરાબર, 2 નો કડિયો 7 થી વધે નહીં ત્યાં સુધી, તો 2 તેરી 6 વધ્યા કેટલા? 7 માંથી 6 જાય એટલે 1, ઉપરથી ઉતાર્યા 2, 2 6 12 બરાબર, તો 0 0. તો આપણે જોયું તો અહીંયા કેટલો જવાબ આવ્યો મિત્રો? 136 સેમી. તો જલપાની ઊંચાઈ કેટલી હશે? તો કે 136 સેમી બરાબર. ખ્યાલ આવ્યો? ઓહો, એની ઊંચાઈ મારી ઊંચાઈ કરતા બરાબર બમણી છે. તો કે હા, બરાબર બમણી થઈ. કેમ? કારણ કે અહીંયા એની 136 આવી છે બરાબર છે. કોની? જલપાની. જલપાની ઊંચાઈ કરતા ડબલ બમણી, એટલે ડબલ. કોની છે? એણે વિશ્વના સૌથી ઊંચા વ્યક્તિની જે યાદી વાંચી હતી એમાંનો એક વ્યક્તિ છે એની, 272, એમાંની અડધી ઊંચાઈ છે કોની? 136 જલપાની બરાબર. તો એને અડધી કરવી પડે ત્યારે જ્યારે સામેની વ્યક્તિની બમણી હોય ત્યારે બરાબર. તો કલ્પના કરો, શું તે વ્યક્તિ તમારા વર્ગના દરવાજામાં નીચે ઝૂક્યા વગર પ્રવેશી શકે? ના પ્રવેશી શકે. કેમ? કારણ કે એ આપણા કરતા ડબલ ઊંચો છે એટલા માટે પ્રવેશી શકે નહીં. તો અહીંયા જવાબની અંદર શું લખવાનું છે? ના.
जो ते व्यक्ति स्थिति उभी रहे तो तेनू माथू तमारा घरनी छतने अड़के छे, तो के हा छतने अड़के छे, स्थिति उभी रहे व्यक्ति तो ते अड़की जाए, कारण के 272 सेंटीमीटर ऊंचो छे। बराबर, एटले अहींया जवाब में लखवानुं छे हा। पछी अहींया जुओ, तमारा कुटुंबमां सौथी ऊंचू अने नीचू, तमारा कुटुंबमां सौथी ऊंचू कोण छे एनुं नाम लखवानुं छे अहींया। तमारा घरनी अंदर दादा दादी मम्मी पप्पा भाई बहन आटला व्यक्ति रह्यो छो तो आपणे जोईए तो खबर पड़ी जाय के भाई चालो मारा घरमां अमे आ 6 व्यक्ति रहीए छीए, तो मारा घरनी अंदर मारा दादा सौथी ऊंचा छे। बराबर, तो अहींया शुं लखाय दादा। बराबर, तमारा कुटुंबमां सौथी नीचू कोण छे तो के हूँ। चालो आपणे बधा करता नाना होईए भाई बहेनमां, बराबर, तो शुं लखी शकाय के भाई हूँ। બંનેની ઊંચાઈનો તફાવત કેટલો, તો બંનેની ઊંચાઈ માપવાની છે। બરાબર, તમારી કેટલી છે તો કે તમારી હોય 115। બરાબર, તો સામેના વ્યક્તિની કેટલી છે તો આપણી કરતા ઊંચા હોય એ વ્યક્તિનામાંથી આપણી ઊંચાઈ બાદ કરો એટલે એ આપણો તફાવત આવશે। તફાવત શોધવા માટે હંમેશા મિત્રો માઇનસની નિશાની થાય, બાદબાકી થાય। બરાબર, એટલા માટે ખાસ ધ્યાનમાં રાખજો। તો મિત્રો, આજે આપણે અહીંનો વિડીયો અહીંયા સુધી પૂરો કરીશું। બરાબર, અને તમારે હજી ઘડિયાની અંદર દરેક વિદ્યાર્થીઓને ભૂલ પડે છે તો આજના હોમવર્કની અંદર 1-10 ઘડિયા એકવાર ઘરકામની નોટની અંદર લખી અને મોઢે કરવાના છે। જ્યારે જૂમનો લેક્ચર આવશે ત્યારે હું દરેકને પ્રશ્ન પૂછીશ, તો દરેકને આવડવા જોઈએ। અસ્તુ।